ઓકે ફાઇન, ચલો સ્ટાર્ટ કરીશું. આઈ થિંક એડ્રેનર્જિક રિસેપ્ટર્સનો પાર્ટ 3 છે, આઈ થિંક ને ફર્સ્ટ સેકન્ડ એન્ડ થર્ડ. યસ. તો આગલા લેક્ચરમાં આપણે જે જોયું ફાસ્ટ રિપીટ કરી લઈએ અને પછી આગળ વધીએ. યસ, શું આપણે ડિટેલમાં ડિસ્કશન કરી રહી? યસ, બોલો. પહેલા હા, રેસ્પિરેટરી સિસ્ટમ પોઈન્ટ ઓફ શું ડિસ્કશન થઈ? bronchodilator, Yeah. respiration rate increase, central nervous system. Yes, sympathetic nervous system. ઓકે, તો પહેલા રેસ્પિરેટરી સિસ્ટમની પાસ વાત કરીએ. તો ઇમેજ શું છે, એનાલોજી શું છે બેઝિકલી? તો ફ્રાઇટફુલ સ્ટ્રેસફુલ પર્સન ઇઝ રનિંગ અવે ફ્રોમ ધ વાઇલ્ડ એનિમલ, રાઈટ, ઇન ધ જંગલ લાઈફ. સો બેઝિકલી એને સર્વાઈવ થવું છે, દોડવું પડશે. તો રેસ્પિરેટરી સિસ્ટમ પોઈન્ટ ઓફ વ્યૂ જોઈએ તો શું અલ્ટરેશન આવવા જોઈએ રેસ્પિરેટરી સિસ્ટમના જે ટિશ્યુ છે પોઈન્ટ ઓફ વ્યૂ? તો બેઝિકલી શું થવું જોઈએ? તો રેસ્પિરેશન રેટ ઇન્ક્રીઝ થવું જોઈએ, રાઈટ, જેના કારણે O2 CO2 વેન્ટિલેશન પ્રોપર મેન્ટેન થઈ શકે, એક્સ્ટ્રા વેન્ટિલેશન મેન્ટેન થઈ શકે. જેના શું થાય છે, તો સેન્ટ્રલી રેસ્પિરેટરી સેન્ટર સ્ટિમ્યુલેટ થાય છે અને રેસ્પિરેશન રેટ ઇન્ક્રીઝ થાય છે. દેટ ઇઝ એક્શન નંબર 1. પછી બીજું શું હતું? યસ, બ્રોન્ક્યુલ છે, તો બ્રોન્ક્યુલનો ડાયામીટર વાઇડ થવું જોઈએ, જેના કારણે એરવે પ્રોપર મેન્ટેન થાય, રાઈટ. તો એનો મતલબ યસ, બ્રોન્ક્યુલર સ્મૂથ મસલ છે એ ઇન્હિબિટ થવા જોઈએ, અદરવાઇઝ રિલેક્સ થવા જોઈએ. તો ઇન્હિબિટરી રિસેપ્ટર હોવા જોઈએ, દેટ ઇઝ બીટા 2 રિસેપ્ટર, રાઈટ. દેન આફ્ટર જે ડિસ્કશન કરી હતી, હું ડાયાગ્રામ દોરવાની જરૂર છે, ફટાફટ ડિસ્કશન કરી લો. ઓકે, દેન આફ્ટર વી ડિસ્કસ યસ મ્યુકસ. ઓકે, અધરવાઇઝ સિક્રેટરી ગ્લેન્ડ્સ, રાઈટ, જે મ્યુકસ રિલીઝ કરે છે. તો બ્રોન્ક્યુલર સ્મૂથ એરવે છે એ ક્લિયર રહેવો જોઈએ ડ્યુરિંગ જ્યારે ઇન્ક્રીઝ રેસ્પિરેશન રેટ છે ત્યારે. તો બેઝિકલી સિક્રેટરી ગ્લેન્ડ શુડ બી ઇન્હિબિટેડ અને એના કારણે ઇન્હિબિટરી રિસેપ્ટર હોવા જોઈએ, દેટ ઇઝ બીટા 2, રાઈટ. એ પછી વાત થઈ હતી આપણે યસ mast cell. Yes, mast cells are very heavily decorated on respiratory system, and you can say subcutaneous tissue or under the skin and perivascular system. આ ત્રણ જે બોડી ટિશ્યુ છે સિસ્ટમ છે એમાં ડોમિનન્ટલી હોય છે. તો રેસ્પિરેટરી સિસ્ટમ ઇઝ હેવીલી ડેકોરેટેડ વિથ માસ્ટ સેલ, અને માસ્ટ સેલ છે બેઝિકલી they are responsible to release inflammatory mediators, different cytokines, right, like prostaglandins and leukotrienes and histamine, and they all are like bronchoconstrictor and you can say inflammatory mediators. તો એની જરૂર નથી. તો મતલબ mast cell should be inhibited, right. તો inhibitory receptor, that is beta 2, right. એ પછી આપણે ક્લિનિકલ ટોપિક બી વાત કરીએ હતા, એન્ટીહિસ્ટામિનિક લાઇક સેટ્રોજન, લિવોસેટ્રોજન, પછી લ્યુકોટ્રીન્સ ઇન્હિબિટર, લ્યુકોટ્રીન રિસેપ્ટર ઇન્હિબિટર લાઈક મોન્ટેલ્યુકાસની વાત કરી છે. બીટા 2 ક્લિનિકલ પોઈન્ટ ઓફ વ્યૂ વાત કરીએ તો બીટા 2 રિસેપ્ટરની વાત કરી હતી. બીટા 2 સ્ટિમ્યુલન્ટ એગોનિસ્ટ, દેટ ઇઝ સાલ્બુટામોલ, ટર્બુટાલિન, લિયોસાલ્બુટામોલ, એલ્બુટ્રોલ, રાઈટ. યસ. Then after, yes, bronchular blood supply should be cut off, should be decreased. તેનો મતલબ શું છે? બ્રોન્ક્યુલર સ્ટ્રક્ચરને જે બ્લડ સપ્લાય કરતી વેસલ છે એના મસલ્સ કેવા થવા જોઈએ? કોન્સ્ટ્રિક્ટ થવા જોઈએ. એનો મતલબ મસલ છે સ્ટિમ્યુલેટ થવા જોઈએ. તો સ્ટિમ્યુલેટરી મસલ્સ હોવા જોઈએ, દેટ ઇઝ આલ્ફા 1, રાઈટ. દેન આફ્ટર યસ એનીથિંગ એલ્સ વી આર મિસિંગ? ડન છે, રાઈટ. દેન આપણે થોરોલી વાત કરી હતી કાર્ડિયક પોઈન્ટ ઓફ વ્યૂ વાત કરી હતી. હું એકદમ સિમ્પલ ડાયાગ્રામ દોરી દઉં છું, રાઈટ. ધીસ ઇઝ હાર્ટ. તો બેઝિકલી હાર્ટ છે તો સ્ટ્રેસફુલ ફ્રાઇટફુલ કન્ડિશનમાં કે જ્યારે દોડવાનું છે ત્યારે એવી કન્ડિશનમાં કાર્ડિયક વર્ક કેવું થવું જોઈએ? ઇન્ક્રીઝ થવું જોઈએ, બિકોઝ કાર્ડિયક આઉટપુટ ઇઝ ઇક્વલ ટુ સ્ટ્રોક વોલ્યુમ ટુ હાર્ટ રેટ. તો યસ, કયા સ્ટ્રક્ચર છે? દેટ ઇઝ હિયર ઇઝ SA node, EV node, yes. Then after Purkinje system and atrial and ventricular contractile myocardial site. તો SA node અને EV node છે બેઝિકલી શું થાય છે? SA node ની ઓટોમેટિસિટી ઇન્ક્રીઝ થાય છે, રાઈટ. ફર્સ્ટ આપણે કોન્સેપ્ટ જે ઇસ્ટાબ્લિશ કર્યો તે પ્રમાણે કાર્ડિયાક વર્ક શુડ બી ઇન્ક્રીઝ. એનો મતલબ કે કાર્ડિયાક ફંક્શન સ્ટિમ્યુલેટ થવું જોઈએ. SA node જે ઓટોમેટિસિટી માટે રિસ્પોન્સિબલ છે એનું ફંક્શન કેવું થવું જોઈએ? અને એને રિલેટેડ જે એક્ટિવિટી થાય છે એને કઈ એક્ટિવિટી કહીએ છીએ આપણે? ક્રોનોટ્રોપિક એક્ટિવિટી, રાઈટ. ક્રોનોટ્રોપિક.
ક્રોનોટ્રોપિક. અને આની અંદર શું થાય છે, બીટા 1 મીડિયેટેડ એસએ નોડ શું થાય છે, સ્ટિમ્યુલેટ થાય છે, જેને આપણે કહીએ છીએ પોઝિટિવ ક્રોનોટ્રોપિક. then after beta 1 mediated, yes, beta 1 adrenergic receptor mediated AV node નું શું થાય છે, સ્ટિમ્યુલેશન થાય છે, જેને કારણે AV node નું conductivity increase conductivity, that is positive dromotropic action, right, dromotropic action. then after what, તો બેઝિકલી યસ થોરોલી પર્કિન્જે સિસ્ટમ, જે પર્કિન્જે સેલની બનેલી છે, એન્ડ બેઝિકલી રિસ્પોન્સિબલ ફોર વોટ, ફાસ્ટ ઇલેક્ટ્રિકલ કન્ડક્શન. તો ઓલરેડી એની યુનિક શું કહેવાય, એની પ્રોપર્ટી છે ફાસ્ટ ઇલેક્ટ્રિકલ કન્ડક્ટિવિટી. એમાં બી શું થાય છે, બીટા 1 એડ્રેનર્જિક રિસેપ્ટર મીડિયેટેડ શું થાય છે, એની ફર્ધર ઓગમેન્ટ થાય છે એની ઇલેક્ટ્રો સ્પ્રેડિબિલિટી, એન્ડ દેટ ઇઝ કોલ્ડ પોઝિટિવ બેથમોટ્રોપિક, એન્ડ ધીસ ઇઝ સમટાઇમ્સ પેથોલોજીકલ, રાઈટ, બેથમોટ્રોપિક એક્શન. then after what else, yes, તો મેઇન પંપ કોણ છે, એટ્રિયા કે વેન્ટ્રિકલ્સ, ventricle, right, ventricle are responsible to pump the blood into different you can say pulmonary and systemic circulation. તો કોન્ટ્રેક્ટાઇલ મશીનરી છે વેન્ટ્રિક્યુલર કોન્ટ્રેક્ટાઇલ મશીનરી, એ બેઝિકલી બીટા 1 એડ્રેનર્જિક મીડિયેટેડ શું થાય છે, સ્ટિમ્યુલેટ થાય છે, અને એમની કોન્ટ્રાક્ટિલિટી ઇન્ક્રીઝ થાય છે, રાઈટ, અને એને આપણે કહીએ છીએ પોઝિટિવ આઇનોટ્રોપિક. યસ, વેરી ગુડ, પોઝિટિવ આઇનોટ્રોપિક એક્શન, રાઈટ. બીજી વસ્તુ મેં ગયા વખતે લેક્ચરમાં ડાયાગ્રામ દોરીને ડિટેલમાં ડિસ્કશન કરી હતી કે બીટા 1 એડ્રેનર્જિક રિસેપ્ટર મીડિયેટેડ વેન્ટ્રિક્યુલર માયોકાર્ડિયલ સેલ સ્ટિમ્યુલેટ થાય છે, જેના કારણે કોન્ટ્રેક્ટાઇલ મશીનરી જે છે એની જે વેલોસિટી છે, વેલોસિટી કઈ, તો રેટ ઓફ કોન્ટ્રાક્શન એન્ડ રેટ ઓફ રિલેક્સેશન છે, એ કેવું થઈ જાય, શોર્ટન થાય છે. એનો મતલબ શું કે પર ગિવન ટાઈમ એમની કોન્ટ્રાક્શન અને રિલેક્શન કરવાની ક્ષમતા કેવી થાય છે, ઇન્ક્રીઝ થાય છે, જેને આપણે કાર્ડિયોલોજીની લેંગ્વેજમાં શું કહીએ છીએ, પોઝિટિવ ક્લાઇનોટ્રોપિક એક્શન, રાઈટ, પોઝિટિવ ક્લાઇનોટ્રોપિક એક્શન. તો થોરોલી એના પરથી આપણે જોયું હતું કે હાર્ટ છે થોરોલી બીટા 1 એડ્રેનર્જિક રિસેપ્ટર થી ડેકોરેટેડ થયેલું છે, રાઈટ. હવે સી, પોઝિટિવ ક્રોનોટ્રોપિક અને પોઝિટિવ ડ્રોમોટ્રોપિક ની એક્શન થવાના કારણે શું ઇન્ક્રીઝ હશે, હાર્ટ રેટ ઇન્ક્રીઝ થશે, રાઈટ, અને હાર્ટ રેટ ઇન્ક્રીઝ થશે તો ઓટોમેટિકલી શું ઇન્ક્રીઝ થશે, કાર્ડિયાક આઉટપુટ. સેકન્ડ થિંગ, પોઝિટિવ આઇનોટ્રોપિક ઇફેક્ટ એક્શન થશે તો શું ઇન્ક્રીઝ થશે, સ્ટ્રોક વોલ્યુમ ઇન્ક્રીઝ થશે, સ્ટ્રોક વોલ્યુમ ઇન્ક્રીઝ થશે તો once again કાર્ડિયાક આઉટપુટ ઇન્ક્રીઝ થશે, કાર્ડિયાક આઉટપુટ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ સિસ્ટોલિક બ્લડ પ્રેશર, અને બ્લડ પ્રેશર વધશે. તો બ્લડ પ્રેશર ઇન્ક્રીઝ થવાનું શું ઇન્ટેન્શન, તો પ્રોપર પરફ્યુઝન પ્રેશર સાથે ડિફરન્ટ સિસ્ટમને શું મળવું જોઈએ, બ્લડ સપ્લાય, ન્યુટ્રિયન્ટ સપ્લાય, ઓક્સિજન સપ્લાય. એટલા માટે જે નોર્મલ બ્લડ પ્રેશર છે એના કરતાં બી વધારે પ્રેશર સાથે બોડી ટિશ્યુને અથવા ડિફરન્ટ સિસ્ટમને બ્લડ પ્રેશર મેન્ટેન થાય છે, રાઈટ. આવી કન્ડિશનની અંદર જે વાઇટલ સિસ્ટમ છે લાઈક કોરોનરી માઇક્રો સર્ક્યુલેશન, રાઈટ, તેના પર સેરેબ્રલ માઇક્રો સર્ક્યુલેશન, cerebral, otherwise you can say brain is responsible to maintain the alertness during fight or flight full condition, right. તો એ તમારે એલર્ટનેસની બહુ રિક્વાયરમેન્ટ રહેશે, તો જો ફર્ધર બ્લડ સપ્લાય, ઓટો સપ્લાય ઇન્ક્રીઝ થયેલો છે તો એલર્ટનેસ ઇન્ક્રીઝ થશે, રાઈટ. ઓકે, તો આપણે હાર્ટ પોઈન્ટ ઓફ વ્યૂ ડિટેલિંગમાં ડિસ્કશન કરી હતી, રાઈટ. એ સિવાય પછી આપણે બીજું શું ડિસ્કશન કરી હતી, યસ, જીઆઈ ટ્રેક્ટ. ઓકે, તો જીઆઈ સિસ્ટમની બેઝિકલી જે એક્ટિવિટી છે, જે અધરવાઇઝ વિચ ઇઝ રિસ્પોન્સિબલ ફોર ધેટ, તો કઈ એક્ટિવિટી છે, એબ્ઝોર્પ્ટિવિટી, મોટિલિટી એન્ડ સિક્રેટરી એક્શન છે. આ ત્રણ એક્શન છે એ સ્ટ્રેસફુલ કન્ડિશનમાં રિક્વાયર્ડ નથી. વોટ એવર લાઈક જે પર્સન અત્યારે ચેઝ કરી રહ્યો છે, અધરવાઇઝ એને વાઇલ્ડ એનિમલ ચેઝ કર્યું છે, એને જે બી એને ફૂડ ઇન્ટેક લીધેલું છે, ઇન્ટેક અત્યારે જે એઝ ઇટ ઇઝ કન્ડિશનમાં રિક્વાયર્ડ છે, અને બહુ ત્યાં એનર્જી ડાયવર્ટ કરવાની જરૂર નથી, ત્યાં બ્લડ સપ્લાય ડાયવર્ટ કરવાની જરૂર નથી, સેન્ટ્રલ બ્લડ પ્રેશર મેન્ટેન થવું જરૂરી છે, રાઈટ. તો એનો મતલબ શું થાય કે જીઆઈ એક્ટિવિટી છે એ ઇનહિબિટ થવી જોઈએ. તો એની મોટિલિટી, જે પેરિસ્ટાલ્ટિક એક્ટિવિટી છે, મોટિલિટી એક્ટિવિટી શું થવી જોઈએ, ડિક્રીઝ થવી જોઈએ. તો ઇન્હિબિટરી રિસેપ્ટર જોઈએ, દેટ, તો એના લોંગિટ્યુડનલ મસલ આર ડેકોરેટેડ વિથ બીટા 2 એડ્રેનર્જિક રિસેપ્ટર. દેન આફ્ટર સિક્રેટરી, તો જે ગ્લેન્ડ્યુલર સ્ટ્રક્ચર શુડ બી ઓલ્સો ઇન્હિબિટેડ, તો once again બીટા 2 adrenergic receptor. Then after what else, yes, sphincter activity, yes,
तो different sphincter like cardiac sphincter, pyloric sphincter, ileocecal sphincter, then you can say anal sphincter, they should be tightened during the stressful condition, right? તમે logically સમજી શકો છો. તો all the sphincter concentric smooth muscle ના બનેલા, yes, sphincter have stimulatory alpha 1 adrenergic receptor. યસ, તો આ બી જોઈ લીધું આપણે. પછી બીજું શેની વાત થઈ હતી? બ્લેડર. હલો. તો બ્લેડર કયા છે? બ્લેડર મસલ કયા છે ત્યાં? ડેટ્રુઝર મસલ. તો બેઝિકલી સ્ટ્રેસફુલ કન્ડિશનની અંદર મસલ કોન્ટ્રાક્ટ થવા જોઈએ કે રિલેક્સ થવા જોઈએ, કે જેના કારણે જે યુરિન છે બ્લેડર કેવિટીમાં એ હોલ્ડ રહી શકે? રિલેક્સ. તો ડેટ્રુઝર મસલ શુડ બી રિલેક્સ. તો ઇન્હિબિટરી રિસેપ્ટર 1 સેકન્ડ બીટા 2 અને જે ઇન્ટરનલ સ્પિંક્ટર છે it should be constricted and it is having stimulatory alpha 1 adrenergic. It is very logical. Anything else we had discussed? અહીંયા સુધી જ હતું. ઓકે, તો હવે કઈ સિસ્ટમ બાકી છે આપણે જેના વિશે વાત કરવાની બાકી છે? યસ, શું બાકી રહે? સોરી, જીનેટિક. Okay, let's discuss about the you can reproductive organs, male and female. We have discussed about you can say bladder, not from like male reproductive organs and female reproductive organs. तो ले एनी बात करिए. तो फर्स्ट बात करिए फीमेलની. तो ફિમેલનું યુટ્રસની વાત કરીએ તો સપોઝ ધીસ ઇઝ યુટ્રસ. હેલો, યસ, this is female uterus and this is, yes, internal os and this is, right? Yes, kaya layer છે? Yes, uterine, endometrium, myometrium and perimetrium. And myometrium is having which muscle? Itself myometrium. Right? So yes, logical answer should be what? Female reproductive system point of view, uterine smooth muscle should have which receptor? Suppose this is okay and this is, suppose this is uterus, this is cervix and this is vaginal tract. Hello, vaginal tract. This is, yes, vaginal wall. Okay, yes. So this muscle should have which receptor? Beta 2. Beta 2 adrenergic receptor से मानो के suppose this is uterus, myometrium is having beta 2 inhibitory receptor. So શું થશે? તો yes, and during sympathetic outflow શું થશે? The endogenous catecholamine છે basically, yes, it will bind with the beta 2 adrenergic receptor and it will inhibit the myometrium. Hello, અને શું થશે? યુટ્રસ છે બેઝિકલી શું થશે? રિલેક્સ થશે. આ ફિઝિયોલોજીકલ એક્શન છે, રાઈટ? તો યસ, ગાયનેક એન્ડ આની આ ઇફેક્ટની કઈ ઇફેક્ટ છે? જેમ આપણે કાર્ડિયાક પોઈન્ટ ઓફ વ્યૂ કીધી, પોઝિટિવ, પ્રોનોટ્રોપિક. તો યસ, આ એક્શનને શું કહીએ છીએ આપણે? હેવ યુ હર્ડ ધ નેમ? દેર આર સો મેની you can say what agents who relax the uterine muscle. Like, have you heard the name isoxsuprine? Or have you heard the drug Ritrodrine? Hello? No? They are called, yes, tocolytic agent. Tocolytic agent. I will discuss. અત્યારે આપણે વાત કરીએ છીએ. ઓકે, તો લેટ્સ ડિસ્કસ અબાઉટ. તો યુટ્રસના જે માયોમેટ્રિયલ સ્મૂથ મસલ પર કયા રિસેપ્ટર હશે? બેઝિકલી ઇટ ઇઝ કન્ડિશનલ. દેર મે બી આલ્ફા 1 ઓર દેર મે બી બીટા 2, બટ ડિપેન્ડ કે કન્ડિશન શું છે. કન્ડિશન મતલબ, તો કન્ડિશન શું છે? રાધર યુટ્રસ ઇઝ પ્રેગ્નન્ટ ઓર નોટ. હેલો,
તો બેઝિકલી વાત કરીએ તો યસ, ફિમેલની અંદર રિપ્રોડક્ટિવ સિસ્ટમ એ પ્રમાણે ઇવોલ્વ થઈ છે કે મેઇન રિસ્પોન્સિબિલિટી શું છે ફિમેલ પોઈન્ટ ઓફ વ્યૂ, ટુ ગેટ અ પ્રોપર મેલ ટુ મેરી એન્ડ હેવ અ ચાઇલ્ડ. તો યસ, તો વેન once he is not married, that means pregnant, uterus is unpregnant, right? તો એ વખતે બેઝિકલી you can say menstrual cycle point of view, estrogen and progesterone ની એક્ટિવિટી મંથલી અધરવાઇઝ સાયકલિક શું થતી હશે, મેન્ટેન થતી હશે સાયકલિક, બરાબર. ફ્યુ ડેઝ ઇસ્ટ્રોજન પ્રોજેસ્ટેરોન લેવલ વિલ ગો અપ ધેન આફ્ટર. તો આ જે એક્ટિવિટી છે ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોનની સાયકલિક એક્ટિવિટી છે એ સ્મૂથ મસલના ઇન્ટ્રિન્સિક જે જેનેટિક મશીનરી છે. ઓકે, હું સ્મૂથ મસલ અહીંયા બહાર ડ્રો આઉટ કરું છું. સી, સપોઝ ધીસ ઇઝ સિંગલ સ્મૂથ મસલ of the myometrium, and you can say this is having what, genetic machinery, right? And they are responsible to produce different protein. તો જ્યારે ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોનની સાયક્લિક એક્શન જોવા મળતી હશે તો શું કરે બેઝિકલી, તો રિસેપ્ટર થ્રુ ઇન્ટ્રાસેલ્યુલર સિગ્નલિંગ થાય છે અને એ જીન્સ એક્ટિવેટ થાય છે. જે જીન્સ બેઝિકલી શું પ્રોડ્યુસ કરવા માટે રિસ્પોન્સિબલ છે, રિસેપ્ટર, એન્ડ દેટ ઇઝ આલ્ફા 1 એડ્રેનર્જિક રિસેપ્ટર. તો ક્વેશ્ચન એ થાય છે કે કેમ નોન પ્રેગ્નન્ટ યુટ્રસ છે એ બેઝિકલી આલ્ફા 1 એડ્રેનર્જિક રિસેપ્ટર થાય છે. તો ઇવોલ્વ જ એવી ના થયું કે લાઈક જ્યારે યુટ્રસ પ્રેગ્નન્ટ નથી હોતું ત્યારે ડ્યુરિંગ યસ કોઇટલ એક્ટિવિટી હોય તો શું થાય કે ડ્યુરિંગ ઇજેક્યુલેશન શું થશે, તો થ્રુ પેનાઇલ વજાઇનલ રૂટની અંદર સિમેન રિલીઝ થશે, હલો, રાઈટ. અને ત્યાંથી પછી એ વજાઇનલ પાથવે થ્રુ પછી સિમેન છે એ બેઝિકલી યુટ્રસમાં કેવી ના જશે, તો ડ્યુરિંગ ઓર્ગેઝમ અને ડ્યુરિંગ ઇજેક્યુલેશન શું થશે, ઇન્ટેન્સ સિમ્પેથેટિક આઉટફ્લો. અને શું થશે બેઝિકલી, તો સપોઝ અત્યારે નોન પ્રેગ્નન્ટ યુટ્રસ છે, ઇટ ઇઝ હેવિંગ વિચ રિસેપ્ટર આલ્ફા 1, એન્ડ એન્ડોજીનસ કેટાકોલામિન છે દેટ ઇઝ એપિનેફ્રિન ઓર નોરએપિનેફ્રિન વિલ બાઇન્ડ, એન્ડ શું થશે, સ્મૂથ મસલ કોન્ટ્રાક્શન થશે અને યુટ્રાઇન કેવિટી શું થશે, રિધમિક કોન્ટ્રાક્ટ કરશે, રિધમિક. એન્ડ એ રિધમિક કોન્ટ્રાક્શન એ શું કરશે, તો અહીંયા રહેલા સિમેન છે એને સકઅપ કરવાનો ટ્રાય કરશે, હાલો, જેના કારણે શું થશે, યસ, સિમેન છે બેઝિકલી ઇટ વિલ બી સકઅપ ઇન ધ uterine cavity and there is high chance to like conceive, right? તો જે નોન પ્રેગ્નન્ટ યુટ્રસ હશે એ હેવીલી ડેકોરેટેડ હશે શાનાથી, આલ્ફા 1 એડ્રેનર્જિક રિસેપ્ટર, હલો, રાઈટ. Now let's discuss the condition in which uterus is pregnant, right? So okay, suppose this is baby. Hope you understand. Smiling છે. તો હવે શું થશે, યુટ્રસ પ્રેગ્નન્ટ હશે તો ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોનની હવે એક્ટિવિટી સાયક્લિક હશે, ઇટ ઇઝ દે આર અનડ્યુ હાઈ, હલો. તો એ ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન જે છે બેઝિકલી અનડ્યુ હાઈ હશે બેઝિકલી, તો એ વળી પાછું એ પ્રમાણે એમને જે માયોમેટ્રિયલ સ્મૂથ મસલ છે એમને ઇન્ટ્રાસેલ્યુલરલી સિગ્નલિંગ થશે અને genes which are responsible to form alpha 1 adrenergic receptor, they will switch off and another genes will be activated and which is responsible to produce which receptor, beta 2, and heavily શું થશે, myometrial smooth muscle will be heavily decorated with what, beta 2 adrenergic receptor. તમે જુઓ નેચર દ્વારા કેવી ફેસિલિટી આપેલી છે. માનો કે એક કન્ડિશનમાં માની લઈએ કે યુટ્રસ પ્રેગ્નન્ટ છે અને આલ્ફા 1 એડ્રેનર્જિક રિસેપ્ટર છે, તો તમને ખબર છે કે ડ્યુરિંગ મેન્સ્ટ્રુઅલ સાયકલ અને ડ્યુરિંગ પ્રેગ્નન્સી ફિમેલના મૂડ્સમાં બહુ ચેન્જીસ આવતા હોય છે અને શોર્ટ ટેમ્પર થઈ જતા હોય છે મોસ્ટલી, રાઈટ. તો નાની નાની બાબતમાં એંગર થવું, તો જ્યારે એકદમ એંગર થશે તો સિમ્પેથેટિક આઉટફ્લો થશે અને સિમ્પેથેટિક આઉટફ્લો મીડિયેટેડ શું થશે, તો
તો માયોમેટ્રિયલ સ્મૂથ મસલ કોન્ટ્રાક્ટ થશે અને માયોમેટ્રિયલ સ્મૂથ મસલ કોન્ટ્રાક્ટ થશે તો યસ યુટ્રસ વિલ ટ્રાય ટુ થ્રો આઉટ ધ બેબી આઉટ ઓફ ધ યુટ્રસ અને યુ કેન સી પ્રીમેચ્યોર ડિલિવરી થવાના ચાન્સ રહી જશે. હાલો, અધરવાઇઝ ટર્મિનેશન થશે. તો નેચર દ્વારા જે ફેસિલિટી આપવામાં આવેલી છે તો શું થાય છે કે ધ મોમેન્ટ કે વેન વન્સ યુટ્રસ ગેટ પ્રેગ્નન્ટ આલ્ફા 1 એડ્રેનર્જિક રિસેપ્ટરનું ડેકોરેશન કેવું થઈ જાય છે, ડિક્રીઝ થાય છે. ડોમિનન્ટ કોણ થઈ જાય છે? બીટા 2. એનો મતલબ સમ ઓફ ધ આલ્ફા 1 એડ્રેનર્જિક રિસેપ્ટર હશે પણ ડોમિનન્ટલી કઈ હશે? બીટા. તો એન્ડોજેનસ કેટાકોલામિન જ્યારે શૂટઅપ થશે તો એ આલ્ફા 1 એડ્રેનર્જિક રિસેપ્ટર અને બીટા 2 એડ્રેનર્જિક રિસેપ્ટર સાથે બાઇન્ડ થશે. અલ્ટિમેટલી ઇફેક્ટ શું જનરેટ થશે? મસલ રિલેક્સેશન, રાઈટ. અને શું થશે? તો શું થશે કે ડ્યુરિંગ પ્રેગ્નન્સી માનો કે ફિમેલ એંગર બી થાય છે તો એવા ઇમોશનલ સ્ટ્રેસ આવે છે અને એન્ડોજિનસ કેટાકોલામિન રિલીઝ બી થશે તો શું થશે? તો બેઝિકલી સ્મૂથ મસલ રિલેક્સ થશે અને બેબી વિલ બી પ્રોટેક્ટેડ, રાઈટ. તો it is this facility is provided by nature. Okay, and there is a clinical relevant. We have seen so many patients, right, કે 5th month 6th month કે 7th month માં પ્રેગ્નન્ટ હોય લેડી, like 24 weeks to you can say 30 weeks or 28 weeks અને એમને પ્રીમેચ્યોર લેબર પેઇન થતા હોય છે, રાઈટ. પ્રીમેચ્યોર લેબર પેઇનની અંદર શું થતા હોય છે? ડ્યુ ટુ એની હાઉ યુટ્રાઇન મસલ છે કોન્ટ્રાક્ટ થાય છે અને જેના કારણે એમને દેર ઇઝ ચાન્સ કે શું થઈ જાય? પ્રીટર્મ ડિલિવરી થવાના ચાન્સ રહેશે. હાલો, પ્રીમેચ્યોર લેબર થવાના ચાન્સ રહેશે. તેવા આવા કન્ડિશનમાં આપણે શું આપી શકીએ? તો કેન યુ સે કે તમે બીટા 2 એડ્રેનર્જિક સ્ટિમ્યુલન્ટ અધરવાઇઝ એગોનિસ્ટ ડ્રગ આપો, એજન્ટ આપો તો શું થશે કે યુટ્રાઇન સ્મૂથ મસલ વિલ ગેટ રિલેક્સ અને જે પેથોલોજીકલ કોન્ટ્રાક્શન છે યુટ્રાઇન કોન્ટ્રાક્શન ઇટ વિલ બી સબસાઇડેડ અને ચાન્સ ઓફ લાઈક પ્રીટર્મ ડિલિવરી વિલ બી રાઈટ સર્વાઈવ થશે. તો એના માટે બીટા 2 સ્પેસિફિકલી માયોમેટ્રિયલ, રાઈટ, માયોમેટ્રિયલ સ્મૂથ મસલ પર આવેલા બીટા 2 એડ્રેનર્જિક રિસેપ્ટર સાથે હાઈ અફિનિટી બતાવતા જે બીટા 2 એડ્રેનર્જિક એગોનિસ્ટ ડ્રગ છે ધેટ ઇઝ આઇસોક્સુપ્રાઇન એન્ડ રાઇટ્રોડ્રી. તમને ખબર છે કદાચ ગાયનેકમાં કોઈ વર્ક કર્યું હોય તો તમને હશે આવી રીતના યસ પ્રીમેચ્યોર લેબર પેઇનમાં આવતા છે એ લોકોને યસ સ્લોલી ડ્રીપની અંદર રાઇટ્રોડ્રીન ઇન્જેક્શન નાખી અને આપતા હોઈએ છે, રાઈટ. કારણ કે બીટા 2 સ્ટિમ્યુલન્ટ છે તો વાસ્ક્યુલર સિસ્ટમ ઇઝ હેવિંગ ઓલ્સો બીટા 2 એડ્રેનર્જિક. તો વાસ્ક્યુલર મીડિયેટેડ સ્મૂથ મસલ રિલેક્સેશન થશે તો વાઝો ડાયલેશન થઈ અને હાઇપોટેન્શન થવાના ચાન્સ રહેશે. એટલે રેપિડલી નથી આપતા, એકદમ કંટ્રોલ્ડ ફેશનમાં આપતા હોય છે અને બીપી બ્લડ પ્રેશર શુડ બી મિઝર્ડ, રાઈટ. અને એ ફેશનની અંદર રાઇટ્રોડ્રીન ડ્રીપમાં આપતા હોય છે. ઓરલ ફોર્મમાં આઇસોક્સુપ્રાઇન ટેબ્લેટ બી આપતા હોય છે ટુ પ્રિવેન્ટ ધ શું કહેવાય અનયુઝ્યુઅલ યુટ્રાઇન કોન્ટ્રાક્શન. તો ગાયનેકોક પોઈન્ટ ઓફ વ્યૂ બે ડ્રગ છે જે ક્લિનિકલી મેં વિચાર્યું કે તમને અને આના કારણે શું થાય છે? તો યુટ્રાઇન સ્મૂથ મસલ રિલેક્સ થાય છે. આ જે ઇફેક્ટ થાય છે એને ઇફેક્ટ કઈ કહીએ છીએ? ટોકોલિટિક એક્શન. અને આ જે એજન્ટ છે ને કહે છે ટોકોલિટિક એજન્ટ. ગાયનેકોપ્સની અંદર ખાસ યુઝ થતા હોય છે. ડન છે. તો અલ્ટિમેટલી શું છે તે પ્રેગ્નન્ટ યુટ્રસ ઇઝ હેવિંગ બીટા 2 એડ્રેનર્જિક રિસેપ્ટર એન્ડ નોન પ્રેગ્નન્ટ યુટ્રસ ઇઝ હેવિંગ આલ્ફા 1 એડ્રેનર્જિક રિસેપ્ટર. ક્લિયર? ઓકે, ફાઇન. એનીથિંગ એલ્સ? ઓકે, એ પછી ઓકે મેલ. તો મેલના જે રિપ્રોડક્ટિવ ઓર્ગન્સ છે અધરવાઇઝ યસ સિસ્ટમ છે it should be dominantly decorated with what? Ideally beta 2 or alpha 1? Alpha 1, no idea. So you know that during when coitus is going on and the moment ke a male will get what? Okay, એ પહેલાની વાત કરીએ તો when female get physically or sexually excited so her vaginal tract get wet or lubricated. Okay, and the same condition in male when he is physically or sexually excited he get penile erection. Hello, this is the sign that they are ready for the sexual activity. Hello, તો શું થાય છે બેઝિકલી
તો ફિમેલની અંદર જે વજાઇનલ ટ્રેક છે એ વેટ થાય છે, અધરવાઇઝ લુબ્રિકેટેડ થાય છે. દેટ એક્ટિવિટી ઇઝ પેરાસિમ્પેથેટિક એક્ટિવિટી. હેલો, પેરાસિમ્પેથેટિક. And erection in the male, that is also parasympathetic activity. તો શું રહેશે કે during now sex coitus activity is going on, and the moment will come કે ejaculation will be there, and yes, what, orgasm will be there. તો શું થાય છે કે during ejaculation શું થાય છે, તો intense sympathetic outflow થાય છે, but follow by what, તો પ્રોલોંગ પેરાસિમ્પેથેટિક એક્ટિવિટી ને ફોલો થઈને કઈ એક્ટિવિટી થશે, ઇન્ટેન્સ સિમ્પેથેટિક. ધેટ વિલ લીડ ઇજેક્યુલેશન ઇન મેલ. ધેટ વિલ લીડ્સ ઇજેક્યુલેશન. નહીં તો શું થાય કે અનયુઝ્યુઅલ સિમ્પેથેટિક આઉટફ્લોના કારણે ઇજેક્યુલેશન થાય છે, જે નોર્મલી નથી જોવા મળતો. એમ આઈ મેકિંગ સેન્સ ઓર નોટ? તો મેલની અંદર ઇજેક્યુલેશન ક્યારે થશે? યસ, પેરાસિમ્પેથેટિક એક્ટિવિટીને લઈને પછી જે પેરાસિમ્પેથેટિક એક્ટિવિટી મીડિયેટેડ પેનાઇલ ઇરેક્શન, એન્ડ ધેન ફોલો બાય you can say intense sympathetic activity will leads ejaculation, right? And during okay, આપણે વાત કરી એટલે during ejaculation શું થાય છે, forcefully semen come out from the penile urethra. હેલો, તો એનો મતલબ શું થાય કે ફોર્સફુલી જો સિમેન લિક્વિડ છે થ્રો આઉટ થતું હોય, એનો મતલબ એને જે યુ કેન સે મેલ રિપ્રોડક્ટિવ સિસ્ટમને રિગાર્ડિંગ જે મસલ હશે એ વખતે ડ્યુરિંગ ઇજેક્યુલેશન રિલેક્સ થયા છે કે ઇન્ટેન્સ કોન્ટ્રાક્શન થવાના કારણે આટલો થ્રો આઉટ થયો છે સિમેન કોન્ટ્રાક્શન. હાલો, એનો મતલબ શું થયો? તો ફ્રોમ ધ યુ કેન સે વાસ ડેફરન્સ થી લઈને પછી યુ કેન સે સેમિનલ વેસિકલ્સ, ધેન પછી bulbourethral glands, then after common ejaculatory duct, then after common ejaculatory duct છે ફિઝિકલી ક્યાં ઓપન થાય છે, તો યુ કેન સે prosthetic urethra, and then after what, penile urethra. hello, this is the pathway of the semen, right? તો during intense જ્યારે sympathetic outflow થાય છે, તો અમે જેટલા બી કયા પાથવે, માનો કે there are smooth muscle of vas deferens, there are smooth muscle of seminal vesicles, there is smooth muscle of prostate. આ બધા જે સ્મૂથ મસલ છે they are very well decorated with what, alpha 1 adrenergic receptor. શું થશે? rhythmic contraction થશે, અને બેઝિકલી શું થશે, સિમેન છે will be forward, એ પુશ થશે ફોરવર્ડ. તમને કેવી ના સમજાઈ શકે? ઓકે, this is suppose tubular structure and it is having smooth muscle. તો rhythmic contraction કેવી થાય, અહીંથી contraction start થશે અને પછી અહીંયા કોન્ટ્રાક્શન, ધીસ ઇઝ rhythmic contraction. અને એના શું થશે, અંદર ટ્યુબ્યુલર સ્ટ્રક્ચરમાં જે રહેલું સિમેન્ટ છે અને લિક્વિડ છે એના પર શું થશે, એક જાતનું ફોર્સ ક્રિએટ થશે અને લિક્વિડ છે આગળ મૂવ થશે, અને શું થશે, યસ, પ્લસ પ્રોસ્ટેટિક જે સ્મૂથ મસલ છે ઇટ ઇઝ હેવિંગ ઓલ્સો આલ્ફા 1 એડ્રેનર્જિક, અને પ્રોસ્ટેટિક યુરેથ્રામાં આવેલા સિમેન્ટ પર પછી વળી પ્રોસ્ટેટિક સ્મૂથ મસલ ફોર્સફુલી કોન્ટ્રાક્ટ થશે અને શું કરશે, ફોર્સફુલી સિમેન્ટને ઇજેક્ટ કરશે, દેટ ઇઝ ઇજેક્યુલેશન. તો એનો મતલબ શું થયો કે મેલ યુ કેન સે reproductive system is thoroughly decorated with what, alpha 1 adrenergic receptor, right? And you can also understand ke in female in which she get what you can say orgasm, they and air related activities, but they are not more concerned any in the they release vagina get lubricated during parasympathetic activity, not at the orgasm level, right? So main કોની છે, male sexual activity and related organs. Okay, there is a clinical relevance here. What is relevant? Suppose a young male person is on alpha 1 blocker drugs. What will be the contraindication? What will be the side effects? Yes, poor ejaculation. શું થશે? તો એવા મેલ પેશન્ટ કે જે ઓલરેડી સપોઝ માની લઈએ કોઈ એવું પેશન્ટ છે કે જે
બીપીએચ બિનાઇન પ્રોસ્ટેટિક હાઇપરટ્રોફીનું પેશન્ટ છે એની સાથે એને હાઇપરટેન્સિવ છે, તો બંનેની અંદર મોસ્ટલી જે ડ્રગ યુઝ થતી હોય છે આલ્ફા 1 બ્લોકર, દેટ ઇઝ ટેમ્સુલોસિન, પ્રેઝોસિન, રાઈટ. તો એવા પેશન્ટમાં શું થશે, તો એમના આલ્ફા 1 એડ્રેનર્જિક રિસેપ્ટર કેવા છે, બ્લોક છે. અને હવે ડ્યુરિંગ સેક્સ્યુઅલ એક્ટિવિટી શું થાય છે કે ઇન્ટેન્સ સિમ્પેથેટિક એક્ટિવિટી થાય છે અને સિમ્પેથેટિક આઉટફ્લો થાય છે, એન્ડોજેનસ કેટાકોલામિન રિલીઝ બી થાય છે, પણ આલ્ફા 1 એડ્રેનર્જિક રિસેપ્ટર આર બ્લોક. તો જે યુ કેન સે સિમેન થ્રો થવું જોઈએ એ થ્રો થશે એ ફોર્સિંગ નહીં થાય, એનો મતલબ કે પુઅર ઇજેક્યુલેટરી રિસ્પોન્સ જોવા મળશે. હાલો, રાઈટ. અને મેન વિલ ગેટ ફ્રસ્ટ્રેટેડ. ધીસ ઇઝ યુ કેન સે અપ ટુ પુઅર ઇજેક્યુલેટરી રિસ્પોન્સ, જે મેલની અંદર મોસ્ટ કોમન સાઇડ ઇફેક્ટ ઓફ આલ્ફા 1 એડ્રેનર્જિક બ્લોકર્સ, આલ્ફા 1 બ્લોકર્સ, રાઈટ. ઓકે, તો આપણે ક્લિનિકલ ટોપિક બી જોડે જોડે ડિસ્કશન કરતા જઈએ છીએ, રાઈટ. ઓકે, એનીથિંગ એલ્સ વી આર મિસિંગ? વિચ ટોપિક વી હેવ ટુ ડિસ્કસ નાઉ? યસ, ઓકે. સોરી, ફ્રાઇટન કન્ડિશન હોય એની અંદર પછી એ કઈ રીતે મેન્ટેન થાય? મેં ઓલરેડી કીધું, ઇજેક્યુલેશન ઇઝ વોટ. તો યસ, there should be a parasympathetic activity mediated penile erection should be there, and પછી intense sympathetic activity હશે ને તો it will lead ejaculation, otherwise no. So during a man was walking in the jungle and there was no erection at that time, right? Is it making sense or not? Okay, પણ તમે જોયું છે કે during dreaming, when a particular man is sleeping but he is dreaming about her loving one, and there is sympathetic activity, parasympathetic activity, there is penile erection, and there will be a moment will come, an intense sympathetic activity will there, and he will get nightfall. So you can correlate that, but if there is no erection, there will be no ejaculation. Okay, જવા દઈએ આને. ફીમેલ માં તો પણ આલ્ફા 1 હોય, જે નોન પ્રેગ્નન્ટ યુટરસ છે તો એમાં તો આલ્ફા 1 છે. તો જ્યારે ફ્રાઇટન કન્ડિશન હશે યુટરસ કોન્ટ્રેક્ટ થશે. યા, અને જનરલી ફિમેલ કરતા હોય હા કંઈક થાય છે, લાઈક દે અપિયર લાઈક એ આ લોકો કંઈક થાય છે, એમ કંઈક હલતું એવું લાગે, તે ઇવન એકદમ ફ્રાઇટફુલ કન્ડિશનમાં એવું કરતા. વેન સી ઇઝ અનમેરિડ ઓર પ્રેગ્નન્ટ ઇઝ uterus is non-pregnant. Yes, it is seen. Palpitation भी થતા હોય છે લોકોને, બૂમ બૂમ, પોઝિટિવ ક્રોનોટ્રોપિક એક્ટિવિટી. કયા બોડી ટિશ્યુ પર કયા રિસેપ્ટર આવેલા છે પ્રમાણે પછી તમે જે તે જોશો, લાઈક ડ્રગ્સ કે કયા રિસેપ્ટર બ્લોકર છે તે પ્રમાણે તમારે બહુ ડિટેલિંગમાં એને બહુ યાદ નહીં રાખવું પડે. ઓકે, મારે સોર્ટ આઉટ કરવું પડે. ઓકે, સપોઝ ધીસ ઇઝ સેન્ટ્રલ કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમ. હું કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમ નથી દોરતો, પણ શું કરવું? ઓકે, ધીસ ઇઝ રાઇટ હાર્ટ. આપણે યસ રેસ્પિરેટરી સિસ્ટમ જોઈ છે એટલે એને અમારે ડ્રો કરવાની જરૂર નથી. ઓકે, એન્ડ સપોઝ ધીસ ઇઝ systemic circulation. Done છે. Pulmonary circulation.
ઓકે, હવે ડિફરન્ટ સિસ્ટમ જોવાની છે કે ત્યાં આપણે જોવું પડશે કે ડ્યુરિંગ સ્ટ્રેસફુલ એન્ડ ફ્રાઇટફુલ કન્ડિશનની અંદર જે તે સિસ્ટમમાં બ્લડ સપ્લાય ઇન્ક્રીઝ થવું જોઈએ કે કટ ઓફ થવું જોઈએ. તો લેટ્સ ડિસ્કસ ધ ડિફરન્ટ સિસ્ટમ. તમારે મને કહેવાનું છે કે હું એક આર્ટિરિયલ સપ્લાય દોરું છું અહીંયા. યસ, ચલો ડિફરન્ટ સિસ્ટમ બોલો. કઈ સિસ્ટમ આવશે? યસ, GI system. Okay, so this is suppose representative GI system, right? And this is GI blood flow. It may be splanchnic or mesenteric. Hello, please. And this is venous drainage. Suppose it will be through liver, બરાબર છે? બટ હું એને અત્યારે બાયપાસ આપણે પોર્ટલ નથી બતાવું. ધેન આફ્ટર વિચ અનધર સિસ્ટમ urinary. Okay, the renal blood flow. So this is kidney. Okay, this is kidney. So this is renal artery. This is renal artery. This is renal venous drainage. Then after, yes, reproductive system. Okay, yes, cerebral. Yes, એને મારે ઇન્ડિવિજ્યુઅલ દોરવું પડશે. ઓકે, સેરેબ્રલ દોરી દઉં છું અહીંયા. ચાલો, સપોઝ ધીસ ઇઝ you can say cerebral microcirculation, and this is cerebral venous. This is respiratory. Okay, then બીજી કઈ સિસ્ટમ બાકી છે? If I am musculoskeletal system, yes, so yes, I will try. Suppose hope it is making sense. And this is skeletal system, and this is representative musculoskeletal system. Done, sir? Okay, and this is blood supply to the musculoskeletal system. And yes, what this is venous drainage. Okay, blood supply to the skin, cutaneous blood flow. So yes, suppose this is skin. Okay, suppose this is skin, and this is representative cutaneous. Okay, બીજી કઈ વાઇટલ સિસ્ટમ છે? એક વાઇટલ સિસ્ટમ હું કહી શકું કે સેરેબ્રલ માઇક્રો સર્ક્યુલેશન ઇઝ વાઇટલ. એ સિવાય બીજી કઈ છે સર્ક્યુલેશન જે બહુ જ વાઇટલ છે? કોરોનરી માઇક્રો છે, નોટ હાર્ટ બટ કોરોનરી માઇક્રો સર્ક્યુલેશન. તો ઓકે, ધીસ ઇઝ અવર વોટ? ઓકે, સપોઝ હું થોડું મોટું બતાવું છું વોટ, પણ ઇટ ઇઝ નોટ હાઇપરટ્રોફાઇડ. ઇટ ઇઝ ઇન ધીસ કન્ડિશન, ધીસ ઇઝ નોર્મલ, રાઈટ? અને યસ, કોરોનરી માઇક્રો સર્ક્યુલેશન ક્યાંથી સ્ટાર્ટ થાય છે? કેટેગરી એમાં આપણે જોયું છે. કોરોનરી માઇક્રો સર્ક્યુલેશન ક્યાંથી સ્ટાર્ટ થાય છે? યસ, વાહ, ગ્રેટ. તો સપોઝ ધીસ ઇઝ આપણે એવી કંઈક વાત થઈ હતી કે લેફ્ટ વેન્ટ્રિકલમાંથી જ્યાંથી યસ એઓર્ટા અરાઇઝ થાય છે. સપોઝ ધીસ ઇઝ એઓર્ટા. તો એઓર્ટાના ઇનિશિયલી ભાગ ડાયલેટેડ છે, એને આપણે સાઇનસ બી કહીએ છીએ, સાઇનસ ઓફ વલ્સાલ્વા બી કહેવાય છે. અને ત્યાંથી યસ લેફ્ટ અને રાઇટમાંથી એક સ્પેશિયલ આર્ટરી અરાઇઝ થાય છે. આવું કંઈક શીખ્યા હતા આપણે? right coronary artery and left coronary artery which supply the heart, that is coronary microcirculation.
તો heart is like vital organ. If heart will not work, then no, you are almost dead, right? એનો મતલબ શું થાય કે કોરોનરી માઇક્રો સર્ક્યુલેશન શુડ બી મેન્ટેન. ઓકે, આપણે જોડે અહીંયા માનીએ છીએ કે ઓકે કઈથી લઈશું આપણે અહીંથી બતાવીએ. સપોઝ ધીસ ઇઝ રિપ્રેઝેન્ટેટિવ કોરોનરી માઇક્રો સર્ક્યુલેશન. ડન છે? વીર્ડ લાગે છે થોડું પણ. ઓ સરસ, સમજી શકાય છે ને કે હજુ લોચાવાળું લાગે છે? ધીસ ઇઝ બ્લડ કમિંગ. ઓકે, હું ગ્રીન કલરનું. તો ઇનિશિયલી શું થશે? બ્લડ વેન્ટ્રિકલમાંથી ઇજેક્ટ થશે અને એઓર્ટામાંથી પહેલું જ્યાં જશે બ્લડ બાયફર્કેટ થશે. દેટ ઇઝ કોરોનરી સર્ક્યુલેશન. નાઉ લેટ્સ ડિસ્કસ કે કઈ કઈ જગ્યાએ હવે બેઝિકલી શું છે તો બ્લડ પ્રેશર ક્યાં મેન્ટેન થાય છે, ક્યાં એડજસ્ટ કરે છે? તો મેજર આર્ટેરિયલ વોલની અંદર. એનો મતલબ, અને અત્યારે કેવી પરિસ્થિતિ છે? સ્ટ્રેસફુલ ફ્રાઇટફુલ કન્ડિશનની અંદર બ્લડ સપ્લાય, બ્લડ પ્રેશર શુડ બી ઇન્ક્રીઝ, રાઈટ? અને બીજી ડિમાન્ડ શું છે? તો વાઇટલ સિસ્ટમ છે, લાઈક કોરોનરી માઇક્રો સર્ક્યુલેશન, લાઈક સેરેબ્રલ માઇક્રો સર્ક્યુલેશન, બ્લડ સપ્લાય કેવું થવું જોઈએ? ઇન્ક્રીઝ થવું જોઈએ, રાઈટ? ઓકે, તો નાઉ લેટ્સ ડિસ્કસ. તો યસ, ધીસ ઇઝ blood supply to the GI system. It may be splenic or you can say splanchnic, otherwise you can say mesenteric arteries. Hello, it may be. So blood supply to the GI system should be increase or decrease during stressful condition, during frightful condition. Decrease. That for and એનો મતલબ શું થયો? ડિક્રીઝ થવું જોઈએ. એનો મતલબ આ વેસલ છે એ વેસલ્સ કોન્સ્ટ્રિક્ટ થવી જોઈએ કે ડાયલેટ થવી જોઈએ? કોન્સ્ટ્રિક્ટ થવી જોઈએ. એનો મતલબ શું થયો કે આર્ટેરિયલ વોલ છે એ સ્ટિમ્યુલેટ થવું જોઈએ. ધેટ શુડ બી એ સ્ટિમ્યુલેટરી મસલ, સ્ટિમ્યુલેટરી રિસેપ્ટર ઓન ધ આર્ટેરિયલ સ્મૂથ મસલ. એન્ડ યસ, વિચ આર ધ સ્ટિમ્યુલેટરી રિસેપ્ટર? alpha 1 adrenergic receptor. It is logical, right? Now come to the renal blood flow. So renal blood flow or renal blood supply should be increased or decreased? Decrease. Okay. Yes, ideally you are right. So there should be decrease. So શું થવું જોઈએ? Renal artery should be constricted and there should be a stimulatory receptor, that is alpha 1 adrenergic receptor. Okay, શું થશે બેઝિકલી? તો યસ, renal perfusion pressure decrease થશે તો શું થશે? GFR decrease થશે. તો બેઝિકલી શું થશે? યુરિન ફોર્મેશન ડિક્રીઝ થશે, રાઈટ? તો ઓકે, પણ ડ્યુરિંગ સ્ટ્રેસફુલ કન્ડિશનમાં બોડીને યુરિન ફોર્મેટ કરવું એટલું બધું ખાસ પેલું શું કહેવાય, એટલું બધું એટલું જરૂરી નથી, રાઈટ? તો body will make urine later on after the stressful condition is gone. So temporary blood supply to the urinary system should be cut off and there is stimulatory receptor. Okay, then after come to the cerebral microcirculation. Blood supply to the brain should be increase or decrease? Increase. Okay, increase thase to yes, this vessel should be you can say dilate or constrict. ડાયલેટ. તો કયા રિસેપ્ટર હોવા જોઈએ? બીટા 2. પણ ક્લિનિકલી એવું જોવા મળે, તમે બીટા સ્ટિમ્યુલન્ટ ડ્રગ આપો છો અને તમારો બ્લડ સપ્લાય ઇન્ક્રીઝ થઈ જાય, એવું થાય છે? અને સપોઝ ધ કન્ડિશન વી આર ડિસ્ક્રાઇબિંગ રાઇટ નાઉ એવું થાય છે તો શું થશે? સેરેબ્રલ માઇક્રો સર્ક્યુલેશન અને સેરેબ્રલ વેસલ્સ મેસિવલી ડાયલેટ થઈ જશે અને શું થશે? બ્લડ પ્રેશર અને બ્લડ પરફ્યુઝન પ્રેશર ઇન્ક્રીઝ થઈ જશે અને શું થશે? there is chance કે સેરેબ્રલ ઇડીમા ડેવલપ થશે, પેશન્ટને ન્યુરોલોજિકલ એલિમેન્ટ થશે. દોડવાનું તો ઠીક, ત્યાં કોલેપ્સ ન્યુરોલોજિકલ એલિમેન્ટ જોવા મળશે. તો ધીસ ઇઝ નોટ લોજિકલ. બીજું, બ્લડ સપ્લાય જો કટ ઓફ થઈ જાય છે અને કોન્સ્ટ્રિક્ટ થઈ જાય છે તો શું થશે? there is chance કે ઇન્ટેન્સ સેરેબ્રલ માઇક્રોસર્ક્યુલર ઇન્ટેન્સ કોન્સ્ટ્રિક્શન થવાના કારણે જો બ્લડ સપ્લાય કટ ઓફ થશે, there is chance કે ઇસ્કેમિક TIA, ટ્રાન્ઝિયન્ટ ઇસ્કેમિક અટેક, TIA થવા પ્રેસિપિટેટ થવાના ચાન્સ રહેશે. તો એનો મતલબ બંને કન્ડિશનની અંદર લોજિકલ નથી. તો એનો મતલબ શું થયો કે બ્લડ વેસલ ડાયલેટ થાય તો બી
એડવાઇઝેબલ, અધરવાઇઝ કન્ડિશન ખરાબ છે અને બ્લડ વેસલ કોન્સ્ટ્રિક્ટ થાય તો બી છે. એનો મતલબ શું થયો? તો સેરેબ્રલ માઇક્રો સર્ક્યુલેશન બેઝિકલી એટલું બધું વાઇટલ છે, એટલું બધું ઇમ્પોર્ટન્ટ છે કે નેચર દ્વારા સેરેબ્રલ માઇક્રો સર્ક્યુલેશનને ઓટોનોમિક ફ્લક્ચ્યુએશનના અંડરમાં રાખેલી નથી કુદરતે, એન્ડ ઇટ ઇઝ વેરી વાઇઝ વર્ક બાય ધ નેચર. એનો મતલબ શું થયો? બે વસ્તુ થાય. રાધર સેરેબ્રલ માઇક્રો સર્ક્યુલેશન ઇઝ ડેકોરેટેડ ઇક્વલી બાય, not equally, let me iterate another fashion. તો સેરેબ્રલ માઇક્રો સર્ક્યુલેશન બેઝિકલી ડાયલેટ થશે કે કોન્સ્ટ્રિક્ટ થશે એનો ડિસિઝન કોણ લે છે? તો બેઝિકલી એનું લોકલ ઓટો રેગ્યુલેટરી માઇક્રો સર્ક્યુલેશન, ઓટો રેગ્યુલેશન બાય સેરેબ્રલ વેસલ્સ. એનો મતલબ શું થયો કે સપોઝ બ્રેનની અંદર મેટાબોલિઝમ ફાસ્ટ છે, એનો મતલબ શું થયો? તેની વેસલ છે એવા લોકલ મેટાબોલાઇટ પ્રોડ્યુસ કરશે કે જેના કારણે વેઝો ડાયલેશન થશે અને બ્લડ સપ્લાય ત્યાં કેવું થશે? ઇન્ક્રીઝ થશે. માનો કે ત્યાં વર્ક ડિક્રીઝ થયું છે અને બ્લડ હેવી અધર ઇન્ક્રીઝ બ્લડ સપ્લાયની રિક્વાયરમેન્ટ નથી, તો શું થશે કે ડ્યુ ટુ unavailability of the what metabolites, there will be a vasoconstriction. પણ એ કેવું છે? ઓટો રેગ્યુલેટેડ હશે બાય ધ લોકલ પેરામીટર્સ, નોટ બાય ધ ઓટોનોમિક નર્વસ સિસ્ટમ. હલો, બટ તેમ છતાં અહીંયા બ્લડ સપ્લાય ઇન્ક્રીઝ થશે. કેવી રીતના? યસ, એની આઈડિયા? હાર્ટ, સી, positive chronotropin, positive inotropic point of view, cardiac output increase થયું છે, that is okay. That is one parameter, which is another parameter which is very important, which will increase the blood supply to the cerebrum or cerebral microcirculation. Respiratory oxygen levels. That is oxygen mechanism. We are dealing with the blood mechanism. Okay. Blood supply to the GI tract is cut off. તો સેન્ટ્રલ બ્લડ સપ્લાય, બ્લડ પ્રેશર કેવું થશે? બ્લડ અહીંની જે વેસલ છે, માનો કે રિનલ આર્ટરી છે, મેઝેન્ટ્રિક આર્ટરી કોન્સ્ટ્રિક્ટ થઈ તો ત્યાં બ્લડ સપ્લાય કટ ઓફ થયો, તો સેન્ટ્રલી જે આર્ટરી છે, મેજર આર્ટરીઝની અંદર બ્લડ પ્રેશર કેવું રહેશે? હાઈ રહેશે. તો અહીંયા બ્લડ કટ ઓફ થયો તો હવે વધારે બ્લડ ક્યાં ડાયવર્ટ થશે? દેર ઇઝ ચાન્સ કે બ્લડ ક્યાં ડાયવર્ટ થશે? વાઇટલ સિસ્ટમમાં, લાઈક ક્યાં? સેરેબ્રલ માઇક્રો સર્ક્યુલેશન એન્ડ એઓર્ટિક. પ્રેશર હાઈ છે તો માઇક્રો સર્ક્યુલેશન, કોરોનરી માઇક્રો સર્ક્યુલેશન કેવું મેન્ટેન થશે? પ્રોપર મેન્ટેન થશે. તો આમાં જે એક્સેપ્શન છે, ઇવન કોરોનરી માઇક્રો સર્ક્યુલેશનમાં બી આવશે. તો યસ, સેરેબ્રલ માઇક્રો સર્ક્યુલેશન ઇન્ક્રીઝ થશે કે ડિક્રીઝ થશે એ ઓટોનોમિક નર્વસ સિસ્ટમ નક્કી નહીં કરે. કોણ નક્કી કરશે? લોકલ ઓટો રેગ્યુલેટરી મિકેનિઝમ, રાઈટ? અને લોકલ મેટાબોલાઇટ્સ ડિસાઇડ કરશે કે બ્લડ વેસલ ડાયલેટ થશે કે બ્લડ વેસલ કોન્સ્ટ્રિક્ટ થશે. ડન છે? ઓકે. નાઉ કમ ટુ ધીસ પોઈન્ટ. Musculoskeletal system. Musculoskeletal system, madam. Yes, blood supply to the musculoskeletal should be increase. Should be increase. Okay. Let's see. તો મસ્ક્યુલોસ્કેલેટલ સિસ્ટમ લોજિકલી યુ બોથ આર રાઈટ. કેમ? તો હા, હી હેઝ ટુ રન અવે. તો એનો મતલબ શું થયું કે દોડવું છે તો મસલ્સ ને ન્યુટ્રિયન્ટ્સ, ઓક્સિજન એન્ડ જે રિક્વાયર્ડ ન્યુટ્રિયન્ટ્સ ને મટીરિયલ છે વધારે એક્સ્ટ્રા એમાઉન્ટમાં મળવું જોઈએ છે. કારણ કે સૌથી વધારે કોનો વર્ક ઇનિશિએટ કરવાનો છે? મસ્ક્યુલોસ્કેલેટલ સિસ્ટમ. હી હેઝ ટુ રન અવે, રાઈટ? તો એનો મતલબ શું થયો કે બ્લડ સપ્લાય ટુ ધ મસ્ક્યુલોસ્કેલેટલ શુડ બી ઇન્ક્રીઝ. એનો મતલબ શું થયો કે આ જે મસ્ક્યુલોસ્કેલેટલ સિસ્ટમને સપ્લાય કરતી આર્ટરીઝ છે એ ડાયલેટ થવી જોઈએ કે કોન્સ્ટ્રિક્ટ થવી જોઈએ? ડાયલેટ થવી જોઈએ. તો આ આર્ટરીઝના સ્મૂથ મસલ કોન્સ્ટ્રિક્ટ થવા જોઈએ કે રિલેક્સ થવા જોઈએ? રિલેક્સ થવા જોઈએ, ઇન્હિબિટ થવા જોઈએ. એન્ડ વિચ ઇઝ ધ ઇન્હિબિટરી રિસેપ્ટર? બીટા 2. તો મસ્ક્યુલોસ્કેલેટલ સિસ્ટમને સપ્લાય કરતી આર્ટરીઝ પર કયા રિસેપ્ટર હશે? બીટા 2 એડ્રેનર્જિક રિસેપ્ટર. બીટા 2 એડ્રેનર્જિક રિસેપ્ટર. અને શું થશે? બ્લડ સપ્લાય ટુ ધ યુ કેન સે મસ્ક્યુલોસ્કેલેટલ સિસ્ટમ વિલ બી ઇન્ક્રીઝ એન્ડ ગ્લુકોઝ એન્ડ ન્યુટ્રિયન્ટ્સ એન્ડ ઓક્સિજન લાઇક એન્ડ બ્લડ supply will be increased and he will able to run away
ફાર રાઈટ.